સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. હું તો સુખમાં વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. હું તો સુખમાં વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. થાય ને એવું. આપણે કોરોના કાળ હતો, દરરોજ જે તે ભગવાન વિષ્ણુ સહસ્રના પાઠ, ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા. ભગવાન મારો વારો નો આવ્યો. ટેસ્ટ કરાવ્યો હોય તો કે ભાઈ પોઝિટિવ નો આવે. આમ માણસ પોઝિટિવ થવા માટે પ્રયત્ન કરે અને ત્યારે અમે નેગેટિવ આવીએ. એ વાત છે. મૂડી થાય જ્યારે બે પૈસાની, મૂડી હોય જ્યારે બે પૈસાની, ત્યારે બની જાઉં હું અભિમાની. ત્યારે બની જાઉં હું અભિમાની. જ્યારે ખાવાના સાસા પડે, જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. આ માનવ દેહ એવો છે, માણસનું મન એવું છે કે જ્યારે કઈ ન હોય ને ત્યારે બધું સૂજે એને, અને જ્યારે બધું હોય ને ત્યારે કઈ ન સૂજે. એટલા માટે ભજન રૂપી આપણને સમજાવે છે. યુવાની મારા અંગમાં છલકે, યુવાની મારા અંગમાં છલકે, પાપ કરો ત્યારે મનડું મલકે. પાપ કરું ત્યારે મનડું મલકે. જ્યારે કાયા લથડી પડે, જ્યારે કાયામાં લથડી પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. એટલા માટે તો નાનપણથી જ તે ભગવાનનું નામ લેવાનું. એમાંય આપણે બ્રાહ્મણ સંધ્યા વંદન ગાયત્રી આપણા સંતાનોને આપણે શીખડાવીએ છીએ. બ્રાહ્મણોમાં યજ્ઞોપવિત સંસ્કાર આપવાનું મહત્વ એટલા માટે જ છે કે 5 વર્ષનો હોય અને યજ્ઞોપવિત સંસ્કાર આપો, એને ટેવ પડે. 5 વર્ષના બાળકને જો તમે ટેવ પાડો તો એ 95 વર્ષનો થાય ને તો એ ટેવ ભૂલે નહીં. આપણે એને ખાતા શીખડાવીએ છીએ ને, ડાબા હાથે ખાતો હોય તો કઈ એ ડાબા હાથે નહીં ખાવાનું, જમણા હાથે ખાવાનું. એને આપણે બોલતા શીખડાવીએ છીએ કે એમ ન બોલાય, આમ બોલાય, આવી રીતે ચલાય. તો કેમ આપણે ભક્તિનું દાન ના આપી શકીએ? શીખડાવી ન શકીએ કે ભલા તમ તારે ભલે 5 મિનિટ તો 5 મિનિટ ભગવાનનું નામ લેતો જા, ગાયત્રીની માળા કરતો જા, એક રુદ્રીના 5 મંત્ર તો બોલતો જા. ભગવાન ભોળોનાથ યાદ કરશે, કૃપા કરશે. બે જણ હોય જ્યારે સગા સંબંધી, બે જણ હોય જ્યારે સગા સંબંધી, ગદ ગદ ફૂલે મારી છાતી, ડગ ડગ ફૂલે મારી છાતી. પછી કલડા મરવો પડે, પછી કલડા મરવો પડે ત્યારે તને યાદ કરું. મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. હું તો
સુખમાં વિસરું તને હું તો સુખમાં વિસરું તને દુઃખ પડે યાદ કરું મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું